શ્રાવણ મહિનો એટલે ઘરમાં પેટીસ બનાવવાની ડિમાન્ડ આવે, ભાવે પણ એટલી, પણ બનાવવાવાળાને બટેટાનો માવો અલગ બનાવવો, સ્ટફિંગ અલગ બનાવવો, વળી માવામાં સ્ટફિંગ ભરવાની લાંબી રીતની ઝંઝટ લાગે. આજે એકદમ ઓછા સમયમાં અને સ્ટફિંગ કે બટેટાનો માવો અલગ બનાવવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી ફરાળી પેટીસ બનાવવાની એક સહેલી રીત બતાવું. સાથે ફરાળી પેટીસનો સ્વાદ વધારે તેવી એક ચટણી તો બનાવશું, પણ આ વિડીયો જોઈ આપેલી નાની નાની ટિપ્સ ફોલો કરી અને આ રીતે પેટીસ બનાવી અને તળશો ને તો ઓછા સમયમાં બની તો જશે અને પેટીસ તળવા સમયે જરા પણ ફાટશે નહીં. તમને પેટીસ બનાવવાનો કંટાળો પણ નહીં આવે ને ઘરમાં તો જેટલી બનાવશો ને એટલી પૂરી થઈ જશે. બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર ગરમ થયેલી પેનમાં 30 થી 35 નંગ શિંગદાણા ઉમેરી દઈશું. સતત મિક્સ કરતા જઈ અંદર સુધી ક્રિસ્પી થઈ જાય ને તેવા શિંગદાણા લગભગ 2 મિનિટમાં શેકાઈ જશે. હાથથી ફોતરા કાઢતા ઇઝીલી નીકળી પણ જશે. આ સમયે શેકેલા શિંગદાણાને આ રીતે ગેસ પરથી ઉતારી ડીશમાં ઠંડા થવા રાખશું. શિંગદાણા ઠંડા થઈ જાય ને એટલે મિક્સરના જારમાં ઉમેરી ઢાંકણ ઢાંકી પીસી આવો મીડિયમ કરકરો ભૂકો બનાવી લેવાનો છે. આજે આપણે સ્ટફિંગ ભરવાની ઝંઝટ વગર બધા મસાલા સાથે એકદમ ટેસ્ટી પેટીસ બનાવવાના છીએ. તેના માટે 3 મીડિયમ સાઇઝના બટેટા મીઠું ઉમેરી અને બાફી લીધા છે. બાફેલા બટેટાની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢેલા બટેટાને હવે મેશર વડે એકદમ સરસ રીતે મેશ કરી લેવાના, જેથી બટેટાના ક્યાંય પણ લમ્સ ના રહે. પેટીસ બનાવવા માટે હંમેશા બાફેલા બટેટા છે ને તે સહેજ ગરમ હોય ને ત્યારે જ છાલ કાઢી અને બટેટાનો માવો તૈયાર કરી લેવાનો, જેથી બટેટા ગરમ હોવાથી માવો એકદમ સરસ બનશે. જો બટેટા સાવ ઠંડા થયા પછી માવો બનાવીએ ને તો બટેટા છે ને તે પાણી છોડવા લાગે અને બન્યા પછી માવો ચીકાશ પડતો થઈ જાય છે. બટેટા મેશ થઈ જાય ને એટલે તેમાં શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરશું. સાથે 3 ટીસ્પૂન કોપરાનું ઝીણું ખમણ, 2 ટીસ્પૂન આદુ લીલા મરચાંની પેસ્ટ, 2 ટીસ્પૂન ખાંડનો પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો. ત્યાર પછી વધારે પ્રમાણમાં સમારેલી કોથમીર ઉમેરી દઈ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી ઉમેરેલા બધા મસાલા, શિંગદાણાનો ભૂકો, કોપરાનો ભૂકો બધું સરસ મિક્સ થઈ જાય. એકદમ સરસ એકબીજામાં ભળી જાય ને એટલે હવે તેમાં અડધો કપ આરા લોટ લઈ આ મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. આરા લોટને કારણે બનેલા મસાલામાં બાઇન્ડિંગ આવશે, જેથી આપણે બટેટાના માવામાં જ ઉમેરેલા બધા મસાલા એકદમ સરસ રીતે ભળી પણ જશે અને ડાયરેક્ટ પેટીસ તળી લેવાથી એક પણ મસાલો અલગ નહીં પડે. આ રીતે હાથ વડે મિક્સ કરતા હવે મસાલા સહિત બટેટાનો માવો બાઇન્ડિંગ સાથે લોટની જેમ બંધાઈ ગયો છે. તો આ સમયે તેમાં કિસમિસ પણ ઉમેરી દેવાની અને બનેલા માવામાં મિક્સ કરશું. મસાલા સહિત બનેલા આ માવામાંથી હવે થોડો એવો માવો હાથમાં લઈ ગોળ ગોળ વાળી પેટીસ વાળી લઈશું. વળાયેલી ગોળ પેટીસને હવે આ રીતે આ લોટ વડે કવર કરી લેવાની છે. આ રીતે આરા લોટ વડે એકદમ સરસ રીતે બધી બાજુ કવર કરવાથી પેટીસ તળાતા સમયે અંદર તેલ પણ નહીં ભરાય અને ઉપરની તરફ ક્રિસ્પી પણ બનશે, જેથી બટેટાનો માવો તળાતા સમયે છૂટો પણ નહીં પડે. આરા લોટથી કવર થયેલ પેટીસને હવે એક ડીશમાં ગોઠવતા જઈએ. આ રીતે પસંદગી પ્રમાણે જે સાઇઝની ગોળ અથવા ઓવેલ શેપની પેટીસ વાળવી હોય ને તે રીતે વાળી લેવાની છે. આટલા માવામાંથી ટોટલ 13 નંગ મોટી પેટીસ બની અને તૈયાર છે. તો પેટીસ તળીએ ને એ પહેલાં આ ફરાળી પેટીસનો સ્વાદ વધારી દેનાર એક ફરાળી ચટણી બનાવવા માટે અહીં મેં અડધો કપ બીજ વગરના ખજૂર અને 1/4 કપ બીજ વગરની આંબલીને 2 કલાક ઠંડા પાણીમાં પલાળી રાખી હતી. પલાળેલા ખજૂર આંબલીને પાણી સહિત જ મિક્સરના જારમાં ઉમેરી દઈશું. સાથે સમારેલા 2 લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડા, 1/2 ટીસ્પૂન જીરું, 1/2 ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરી અને જારનું ઢાંકણ ઢાંકી પીસી લેવાનું. પીસ્યા પછી બનેલા મિશ્રણને ગળણીમાં ઉમેરી સાથે જારમાં થોડું પાણી ઉમેરી એ મિશ્રણ ગળણીમાં ઉમેરી બધું સરસ રીતે ચમચી વડે ચલાવતા જઈ અને ગાળી લેવાનું છે, જેથી ઉપર તરફ ખજૂર આંબલીના છોડા અલગ થઈ જશે અને નીચે તરફ સ્મૂથ ચટણીનું મિશ્રણ મળશે. ગળાયેલી સ્મૂથ ચટણીમાં હવે 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ અને સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરી લેવાની. અહીં પેટીસનો સ્વાદ વધારી દેનારી સ્વાદિષ્ટ ચટણી બની અને તૈયાર છે. તો બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર તળવા માટે ગરમ કરવા રાખેલા તેલમાં હવે આ રીતે વાળેલી પેટીસ એક પછી એક ઉમેરી દેવાની છે. કડાઈમાં બહુ વધારે પેટીસ ના ઉમેરતા લગભગ 5 થી 6 નંગ જ પેટીસ તેલમાં ઉમેરવાની છે. હવે તળવા માટે તેલમાં ઉમેરેલી પેટીસની સાઈડ ચેન્જ કરવાની જરા પણ ઉતાવળ નહીં કરતા લગભગ 1.5 થી 2 મિનિટ સુધી પેટીસને એક સાઈડ તળાવવા દઈશું, જેથી પેટીસનું ઉપરનું પડ છે ને તે તળાઈ એકદમ સરસ બંધાઈ જાય, ક્રિસ્પી કડક થઈ જશે. તો પછી પેટીસ ક્યાંયથી ફાટવાની કે મસાલો કે બટેટાનો માવો અલગ નહીં થાય.
લગભગ 1.5 મિનિટ તળાયા પછી એકદમ ધીરે ધીરે તેલમાં પેટીસની સાઈડ ચેન્જ કરવાની છે. જુઓ, નીચે તરફ પેટીસ તળાઈ ગોલ્ડન બ્રાઉન પડ બન્યું છે. તો હવે બીજી સાઈડ પણ વધારે 1 થી 1.5 મિનિટ તળાયા પછી પેટીસને ગોળ ગોળ આ રીતે સતત ઝારા વડે તેલમાં ચલાવતા જઈ અને તળવાની, જેથી ગોળ પેટીસનું પડ બધી બાજુ ગોલ્ડન બ્રાઉન સરસ બની જાય. અહીં લગભગ 5 મિનિટ તળાયા પછી જુઓ, એકદમ ચમકતા લાઇટ ગોલ્ડન બ્રાઉન અને ઉપરથી એકદમ ક્રિસ્પી પડ સાથે પેટીસ બની અને તૈયાર થઈ ગઈ છે. તો પેટીસને તેલમાંથી નિતારી બહાર કાઢી લઈ ડીશમાં રાખેલા ટિશ્યુ પેપર પર ગોઠવી દેવાની, જેથી પેટીસમાં રહ્યું સહ્યું તેલ પણ હોય ને તો તે શોષાઈ જાય. બસ આ જ રીતે નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને બધી પેટીસ તળી લેવાની. આ રીતે પેટીસ બનાવવાથી સ્ટફિંગ અને માવો અલગ બનાવવાની, સ્ટફિંગ ભરવાની ઝંઝટ વગર કે તળાવા સમયે પેટીસ ફાટવાની બીક વગર એકદમ સહેલાઈથી અને એ સ્વાદની ફરાળી પેટીસ ફટાફટ સમય બગાડ્યા વગર બનાવી શકાય છે, જેથી ઘરમાં બધાનો સ્વાદ પણ જળવાઈ રહે અને ફરાળ પણ થઈ જાય અને એક વાનગી બનાવો એટલે બધાને ચાલે. તો ફ્રેન્ડ્સ, ફરાળી પેટીસ બનાવવાની આ સહેલી રીત તમને કેવી લાગી? આ રીતે આખો મહિનો જરૂરથી ફરાળી પેટીસ બનાવજો અને ઘરમાં બધાને જમાડજો. રેસીપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવા અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી નવી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી આવજો.